સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં પીવાની મજા પડે એવો હોટેલ કે રેસ્ટોરન્ટ જેવો ગરમા ગરમ મકાઈનું સૂપ એટલે કે સ્વીટકોર્ન સૂપ બહુ સરળતાથી માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને તમે એને સાંજે કે આફ્ટરનૂનમાં બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક કુમળી હોય એવી મકાઈ લીધી છે અને મકાઈને આપણે આ રીતે એના 2 ભાગ કરી નાઈફના મદદથી આ રીતે આપણે મકાઈના દાણાને કટ કરી લઈશું. તો એક મકાઈના દાણા મેં આ રીતે કટ કરી લીધા છે. બીજી આપણે હજી 1/4 કપ જેટલા મકાઈના દાણા સાઈડમાં રાખીશું. તો આ રીતે મેં મકાઈને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને આવી એની પેસ્ટ બનાવી લીધી. તો આ એકદમ ઝટપટ તૈયાર થઈ જાય. તમારે ખમણીને લેવું હોય તો ખમણીને પણ આ પ્રોસેસ કરી શકો. હવે અહીંયા મેં અડધું ગાજર લીધું છે અને ગાજરને પણ આપણે બને એટલું ઝીણું ઝીણું આ રીતે ચોપ કરી રેડી કરી લઈશું. અને એક કેપ્સિકમ મેં કટ કરીને તૈયાર કરી લીધું. હવે એક કડાઈ લઈ લઈશું અને એમાં આપણે 1 ટીસ્પૂન જેટલું મેં જે લાઇટ ઓલિવ ઓઇલ આવે એ ઉમેર્યું. સાથે 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ એ થોડી સતળાય એટલે ગાજર જે આપણે કટ કરીને રાખ્યું છે એ ઉમેરી અને 2 મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. 2 મિનિટ થાય એટલે અડધું કેપ્સિકમ ઉમેરી એને પણ 1 મિનિટ જેવું સાતળી લેવાનું. મારા પાસે લીલી ડુંગળીનો ઉપરનો ભાગ હતો તો 3 ડુંગળીનો મેં ઉમેર્યો. તમે અડધી નોર્મલ ડુંગળી પણ ઉમેરી 3 મિનિટ જેવું સાતળી લેવાનું. 3 મિનિટ થઈ જાય એટલે 1 લીટર આપણે પાણી ઉમેરી દઈશું અને પાણીને આપણે ઉકળવા દઈશું. તો અહીંયા પાણી છે એ તમે કેટલમાં ગરમ કરીને ઉમેરશો તો જલ્દીથી સૂપ તમારું ઉકળી અને રેડી થઈ જશે. તો પાણી હવે ગરમ થવા આવ્યું ત્યારે મેં મકાઈની જે પેસ્ટ બનાવી એ ઉમેરી દીધી. મિક્સર જારમાં પણ થોડું પાણી ઉમેરી રિન્સ કરી એ પણ મેં ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને આપણે એને હવે ઉકળવા દઈશું. સાથે 1/4 કપ જેટલા મેં મકાઈના દાણા કાચા જ ઉમેરી દીધા છે. તો એ સૂપ સાથે ઉકળી અને એ પણ કૂક થઈ જશે. ચલાવતા રહી અને સૂપ થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો થોડી જ વારમાં સૂપનો કલર બદલાઈ જશે અને ઉપર બહુ બધા બબલ આવી જશે. એટલે લગભગ મેં એને 3 થી 4 મિનિટ જેવું પાછું ઉકાળ્યું. આ રીતે હવે જે બબલ છે એ ઉપર તમારે આ રીતે ગરણી કે ચારણીના મદદથી આ રીતે ઉપરથી લઈ લેવાના. તો આ રીતે સૂપમાંથી એનો ટેસ્ટ છે એ સારો નહીં આવે એટલા માટે તમારે જે ઉપર બબલ હોય એ આ રીતે કાઢી લેવાના. તો આ રીતે બધા જ બબલ મેં કાઢીને રેડી કરી લીધા. હવે મીઠું સ્વાદ પ્રમાણે તો અડધો ટેબલ સ્પૂન જેટલું કે પછી તમારા સ્વાદ પ્રમાણે. સાથે મેં અહીંયા મેગીનો જે મેજિક ક્યુબ તો સ્પેશિયલી સૂપ માટે જ આવે, એકદમ રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આપે એટલે એક તમારે એ ક્યુબ ઉમેરી દેવાનો. મિક્સ કરી ઉકળવા દેવાનું. હવે 1 ટેબલ સ્પૂનથી થોડો ઉપર સફેદ મકાઈનો લોટ લેશું એટલે કે કોર્નફ્લોર અને એમાં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી ગાંઠા ના રહે એવું મિશ્રણ પાણીવાળું આવું રેડી કરી લઈશું. હવે સૂપ ઉકળીને એકદમ પરફેક્ટ એવું થઈ ગયું છે. હવે જે આપણે કોર્નફ્લોરવાળું પાણી બનાવ્યું એ આ રીતે ચલાવતા રહી ઉમેરી દઈશું અને હવે 2 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર ઉકાળીશું. તો પાણી ઉમેર્યા પછી ગેસની ફ્લેમ મેં હાઈ કરી અને ટોટલ લગભગ 5-1 મિનિટ જેવું ઉકાળ્યું અને પછી આ રીતે ઉમેરી કોર્નફ્લોરની સ્લરી એટલે તમારે 2 મિનિટ જેવું પાછું ઉકળવા દેવાનું. સૂપ ઉકળીને એકદમ થીક એવું થઈ ગયું, પરફેક્ટ એવું રેડી થઈ ગયું. લીલી ડુંગળીના પાન કે પછી લીલા ધાણાથી ગાર્નિશ કરો અને ગરમા ગરમ એને સર્વ કરો. તો અહીંયા તીખાશ માટે મેં ગ્રીન ચીલી નથી વાપર્યું એટલે જ્યારે તમે સર્વ કરો ત્યારે ઉપર ચીલી ઓઇલ એટલે મેં લાલ મરચાં પાવડરને તેલમાં થોડું સાતળી અને આ રીતે ઉમેર્યું. સાથે મરી પાવડર અને લીલી ડુંગળીના પાનથી ગાર્નિશ કરી ગરમા ગરમ આ સૂપને રેડી કરો. તો હોટેલ કે રેસ્ટોરન્ટ જેવો જો તમને મકાઈનો સૂપ પીવાનું મન હોય તો ઘરે જ તમે આ રેસિપી એકવાર ટ્રાય કરજો. એકદમ પરફેક્ટ એવું અને ગરમા ગરમ તમે એને સર્વ કરો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.